મહિષેઢી કેનાલમાં પ્રદૂષણના મામલે અપડેટ્સ મળ્યા છે. પાણીના રિપોર્ટ ગુણવત્તાવાળા આવતા રાસ્કા પ્લાન્ટ ફરી શરૂ થયો છે. અમદાવાદના દક્ષિણ અને પૂર્વ વિસ્તારમાં રાસ્કા વિયરથી પાણી અપાશે. અગાઉ પાણીમાં પ્રદૂષણને કારણે પાણીનો પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. ફોનલાઈન પર દીપક જોડાયેલા છે. દીપક, મહિષેઢી કેનાલમાં પ્રદૂષણના મામલે રિપોર્ટ આવી ચૂક્યો છે. ગુણવત્તાવાળા આવતા રાસ્કા પ્લાન્ટ ફરી શરૂ કરવામાં આવશે? બિલકુલ, જે પ્રકારે છેલ્લા એક અઠવાડિયાથી રાસ્કા વિયર ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે છે તે બંધ કરવામાં આવ્યો હતો. મહી અને સેઢી કેનાલનું જે પાણી છે તે પ્રદૂષિત હોવાનો રિપોર્ટ સામે આવ્યો હતો. પાણી જે છે તે લીલવાળું હોવાને કારણે પ્લાન્ટ બંધ કરી અને જે પૂર્વ અમદાવાદ અને દક્ષિણ અમદાવાદના લોકો છે તે લોકોને અન્ય જગ્યાથી પાણી જે છે તે આપવામાં આવતું હતું. એટલે કે ક્યાંક હવે રિપોર્ટ જે છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો, જીપીસી દ્વારા કરવામાં આવ્યો અને ગુણવત્તાવાળો રિપોર્ટ સામે આવતા હવે ફરી જે રાસ્કા ટ્રીટમેન્ટ વિયર છે તે ફરી શરૂ કરવામાં આવશે અને જે પૂર્વ અને દક્ષિણ અમદાવાદના લોકો છે તે લોકોને રાસ્કા ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી શુદ્ધ પાણી આપવામાં આવશે. સોનલ જી, આભાર તમામ જાણકારી આપવા માટે.